નમસ્કાર મિત્રો, હવામાન ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે। આજે તારીખ 22 જૂન 2023 અત્યારના આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું। બંગાળની ખાડીમાં એક લો પ્રેશર બનવાનું છે જે ગુજરાત સુધી પહોંચી અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે। તેમજ આજે આદ્રા નક્ષત્રનો શુભારંભ થયો છે। ક્યારે ચોમાસું આગળ વધશે, ગુજરાતની અંદર કેવો વરસાદ પડશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો। ખેડૂત મિત્રો, ખાસ તો વાત કરીએ તો અત્યારે હાલ ચોમાસું અહીં અટકી ગયું છે। કર્ણાટક અને મહારાષ્ટ્રના જે વિસ્તારો છે તેમાં એન્ટર થયું છે, પરંતુ હજુ આગળ વધતું નથી। એવામાં આગામી સમયમાં બંગાળની ખાડીમાં 25 તારીખ આજુબાજુ એક લો પ્રેશર સિસ્ટમ બનવાની છે, જે ખાસ કરીને 30 અને 1 તારીખમાં આ રીતે ગુજરાતની અંદર ફેલાશે, જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ કેટલાક વિસ્તારોમાં રહેલી છે। આજે આદ્રા નક્ષત્ર બેસી ગયું છે। આદ્રાની અંદર જો વરસાદ થાય તો કરે પાધરા તેવી પણ કહેવત છે। ખાસ તો આદ્રા નક્ષત્રનું જે પાણી છે તે પણ ખેતી માટે ઘણું બધું ઉપયોગી છે, એટલા માટે આદ્રા નક્ષત્રમાં વાવણી થઈ જશે। જે પણ વિસ્તારો બાકી છે, વાવાઝોડું કચ્છમાંથી પસાર થઈ ઉત્તર ગુજરાતને ધમરોળ્યા પછી ઘણા બધા એવા સૌરાષ્ટ્રના વિસ્તારો છે, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જ્યાં હજુ વાવણી લાયક વરસાદ નથી થયો। તો હવે વરસાદ થશે ત્યાં 10 ઇંચ કે તેના કરતાં પણ વધારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે। સૌથી પહેલાં મિત્રો આપણે વાત કરીએ તો આગામી 26 તારીખની આ અપડેટ છે, જેમાં 26 તારીખની અંદર સાંજના સમયે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે, જૂનાગઢ આજુબાજુ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર, આ બધા વિસ્તારો તેમજ અમદાવાદ છે, વડોદરા છે, ભરૂચ, સુરત, દાહોદ પંથક, ગોધરા પંથક, તેમાં પણ વરસાદની એક્ટિવિટી ચાલુ થશે। શરૂઆતમાં 26 અને 27 તારીખમાં ગુજરાતમાં જે વરસાદનું જે શરૂઆતનો સમય છે તે ધીમી ગતિએ જોવા મળશે, હળવો વરસાદ જોવા મળશે। ચોમાસું અત્યારે હાલ જે અટકી ગયેલું છે તે આગામી સમયની અંદર કર્ણાટકથી આગળ વધી મહારાષ્ટ્ર, મુંબઈ તરફ 25 તારીખ આજુબાજુ ઝડપી આગળ વધે તેવી શક્યતાઓ છે। તે આગળ ન પહોંચે તો બંગાળની ખાડીમાંથી જે લો પ્રેશર સિસ્ટમ છે તે આગામી સમયમાં ગુજરાત સુધી પહોંચવાની છે, તેના કારણે વરસાદ થવાનો છે। 27 તારીખની વાત કરીએ તો 27 તારીખે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે, અમદાવાદ, વડોદરા આજુબાજુના વિસ્તારો, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ, આ બધા વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ભાવનગર જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગરના થોડા વિસ્તારો અને અમરેલી, આ બધા વિસ્તારોમાં પણ 27 તારીખની અંદર સારામાં સારો વરસાદ પડશે। હવે આદ્રા નક્ષત્ર જે છે તે ખાસ લાંબુ ચાલવાનું છે, હજુ તેની શરૂઆત છે। શરૂઆતના 6-7 દિવસ સામાન્ય વરસાદ પડશે, તેમજ 9 તારીખ સુધી આદ્રા નક્ષત્ર રહેશે, તો તેની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પણ કેટલાક વિસ્તારોમાં પડશે। 28 તારીખની વાત કરીએ તો 28 તારીખની અંદર ખાસ મધ્ય ગુજરાતના વિસ્તારો છે તેમાં વધારે પડતા વરસાદની સંભાવના છે। દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે। સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ પડશે। બાંસવાડા, દાહોદ, લુણાવાડા અને ગોધરા, આ વિસ્તારો છે તેમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે। હવે વાત કરવાની છે આપણે ખાસ કરીને 28 તારીખ પછી 29 તારીખની, જેમાં ખાસ તો વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે, ગોધરા, છોટાઉદેપુર, વડોદરા, રાજપીપળા, તો આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે। ખાસ ભાવનગર જિલ્લાની અંદર 29 તારીખમાં સારો વરસાદ પડશે। તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, વડોદરા, છોટાઉદેપુર, આ બધા વિસ્તારો, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહીસાગર, ગોધરા, દાહોદ તેમજ ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને કચ્છના કોઈ વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટાની શરૂઆત થશે। ગીર સોમનાથ અને જૂનાગઢના જે વિસ્તારો છે તેમાં પણ હળવો વરસાદ જોવા મળશે। 30 તારીખની લેટેસ્ટ અપડેટ જોઈએ તો લો પ્રેશર સિસ્ટમ ગુજરાત ઉપર સક્રિય થઈ ગઈ હશે અને ગુજરાતની અંદર વરસાદ ધડબડાટી બોલાવશે, કારણ કે દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ ને સુરેન્દ્રનગર, આ તમામ વિસ્તારોમાં ભારે વરસાદ પડશે। તો વડોદરા,
તેમજ નર્મદા, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, નવસારી, ડાંગ આ બધા વિસ્તારો, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, ખેડા, આણંદ અને મહીસાગર જિલ્લો તેમજ ઉત્તર ગુજરાતમાં છે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારો અને અરવલ્લીની અંદર સૌથી વધારે વરસાદ જોવા મળશે. તો કચ્છના જે વિસ્તારો છે તેમાં પણ હળવાથી ભારે વરસાદની શરૂઆત થશે. આગામી 1 તારીખની અપડેટ જોઈએ તો 1 તારીખમાં ખાસ કરીને બપોર સુધી સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારો અને કચ્છના જે આ બધા વિસ્તારો છે તેમાં અતિભારે વરસાદ જોવા મળશે. વિસ્તારો જોઈએ તો ખાવડા, રાપર અને ગાંધીધામ સુધીના જે વિસ્તારો છે તેમાં અતિભારે વરસાદ, જામનગર, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને અમરેલીના કેટલાક વિસ્તારો તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી આ બધા વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ. તો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભાવનગર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. તો આ વાત હતી વરસાદની. ગુજરાત ઉપર લો પ્રેશર સિસ્ટમ આવશે. ગુજરાતમાં ભરપૂર વરસાદ થશે. હજુ 7 જુલાઈ સુધી ગુજરાતમાં સારામાં સારો વરસાદ પડશે. કેટલાક વિસ્તારોમાં તો પાણીના સ્તર ઊંચા આવે, નદી નાળા છલકાય તેવો વરસાદ પડવાની પણ અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ હતા મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો હવામાન.